પ્રવાસન સ્થળ દીવના મલાલા વિસ્તારમાં શંકાસ્પદ વ્યક્તિઓ હથિયાર સાથે ઘૂસ્યાની ખબર સાંભળતા જ દીવ પોલીસમાં દોડધામ મચી ગઈ હતી. રાત્રે 6 થી 7 શખ્સો અલગ અલગ જોવા મળ્યા હતા. રાત્રે 2 શખ્સોના હાથમાં હથિયાર હતા અને મોં પર કપડું બાંધેલું હતું. કરશન પરસોત્તમભાઈના કહેવા પ્રમાણે આ શખ્સો 25 ફૂટ ઊંડી ખાણમાં ખોદીને ફરાર થઈ ગયા હતા. આ બાબતે પોલીસ તપાસ ચલાવી રહી છે. અહેવાલ ભરત જાદવ, સોમનાથ. અત્યારે તો ઝોરાવાળી નો છે, પણ મલાડા માં જ રહે હમણાં 2 મહિનાથી. આ લોકો 20-22 દિવસ થી હેરાન કરતા હતા. એમાં ગઈ રાતે બહુ હેરાન કરી ગયા ડામીની. એ લોકો પેલા અહીંયા છે થી 2 જણા નીકળ્યા, પછી અમે અત્યાર બંધ 2 જણા નીકળ્યા ત્યાં. એ પછી 8:30 વાગે નીકળ્યા હતા. ને જયારે મની પથ્થર માર્યા ને ત્યારે લગભગ 10-10:30 થઈ ગયા હતા. આપડે દીવની પોલીસ આવી હતી, પછી આ જે આ થાંભલો ત્રીજો છે ને ત્યાં ઉભો હતો. એના ઉભો તો આપડે ઓમઘટ કે પરે સામે સીએસ કે, પછી મોટા સાહેબ બેસે ને ડાયરેક્ટ ફોન કરી લગભગ 22 દિવસ થી હેરાન કરે છે. એમાં રહે છે એ લોકો? એ અહીંયા જ નીકળે, સામે ઓલું જગ્યા છે ત્યાંથી જ નીકળે છે. ગઈકાલે એક કરશનભાઈ દ્વારા જાણ કરવામાં આવેલી છે કે કોઈ શંકાસ્પદ પરિસ્થિતિમાં પુરુષ લોકો ફરતા છે, જેથી આ વાતને ધ્યાનમાં રાખી પોલીસનો ઘસારો કરી અને જે ખાઈ છે ખાઈમાં વેલી અને સરાઉન્ડિંગ એરિયામાં ચેક કરવામાં આવ્યું કે કોઈ એવો શંકાસ્પદ વ્યક્તિઓ ફરતા હોય તો તેની ભાર મેળવવા માટે, પરંતુ કોઈ મળી આવેલ નથી અને કોઈ છે ને આમાં કોઈ તથ્ય છે નહીં. તપાસ કરી અને ચેક કરતા કોઈ પણ વ્યક્તિ અજાણ્યો વ્યક્તિ મળી આવેલ છે. આજનું વાતાવરણ જોઈ અને સ્થળ એવા છે કે ચેક કરવું બહુ જરૂરી. કરશનભાઈએ શું શું કીધું હતું કે એટલી ગંભીરતા લેવી પડી? ટુરિસ્ટ અજાણ્યા વ્યક્તિઓ ફરતા છે તો આ વાતને અસર્ટેન કરવા માટે જ્યારે કોમ્પ્લીક કરી કાઢ્યું એ માને જરા વિસ્તારથી ચેકિંગ કોમ્પ્લીક કરવામાં આવ્યું. કરશનભાઈએ હથિયારની વાત કરી કે હથિયાર સાથે કેટલા લોકો છે એવું કહે છે? બીજું એક બે વ્યક્તિઓ ફરતા છે, પરંતુ છે નહીં, કશું કાંઈ મળી આવેલ નથી.